હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે કોલ્ડ કોકો બનાવવાના છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બે લાઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો કોલ્ડ કોકો બનાવવા માટે મેં 500 ગ્રામ દૂધ લીધેલું છે. એમાંથી આપણે અડધા કપ જેટલું દૂધ છે એ અલગ લઈ લેશું. અને જે બાકીનું દૂધ છે એને આપણે ગેસ ઉપર ગરમ કરી લઈશું. તો દૂધ છે એને આપણે ગરમ કરવા મેલી દીધું છે. એમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે આપણે જે અલગ રાખેલું દૂધ છે એમાં આપણે 1 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર નાખી દઈશું. અને કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમારે કોર્નફ્લોર પાવડર નાખવો હોય તો પણ નાખી શકો. અને 3 ચમચી કોકો પાવડર નાખી દઈશું. હવે એમાં ગાંઠો ન રહે એ રીતના હલાવી અને એની પ્યોરી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો મેં સરખી રીતે એને હલાવી અને એની પ્યોરી બનાવી લીધી છે અને ગાંઠો એક પણ નથી. હવે આપણે આ પ્યોરી બનાવેલી છે એ આપણે દૂધમાં નાખી દઈશું. તો દૂધ છે એ પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે બધી પ્યોરી નાખી અને કોકો છે એ ઘટ ન થાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. કારણ કે આમાં કસ્ટર્ડ પાવડર હોય છે એટલે તળિયેથી દાઝવા માંડે છે. એટલા માટે આપણે સખત હલાવતા રહેવાનું. અને તમે આ રીતે કોકો બનાવશો તો બજાર જેવો જ ટેસ્ટ આવે છે. અને બજાર કરતાં આપણે ઘણો સસ્તો પણ પડે છે. તો હવે આપણો કોકો છે એકદમ ઘટ ન થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો ગેસ છે એ આપણે મીડિયમ રાખશું. અને થોડાક આપણે કેડબરીના ટુકડા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો કોકો છે એ સરસ ઘટ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી અને એને ઠંડો થવા દઈશું. તો કોકો છે એ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી દઈએ. તો પહેલાં આપણે ગ્લાસમાં બરફના ટુકડા લઈ લઈશું. અને હવે આપણે એમાં કોકો ભરી દઈશું. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે ચમચીએથી હલાવી અને બરફના ટુકડાને મિક્સ કરી દઈએ. અને ચોકલેટ સિરપથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો ઠંડો ઠંડો કોકો.